સાબરકાંઠા જિલ્લાના વડુ મથકે આજે મુસ્લિમ એકતા સંમેલન યોજાયો. સાબરકાંઠા જિલ્લાના વડુ મથક એટલે કે હિંમતનગર, તો આજે હિંમતનગર ખાતે મુસ્લિમ એકતા સંમેલન કાર્યક્રમ યોજાયો. ભારતની વર્તમાન પરિસ્થિતિમાં મુસ્લિમ સમાજની પરિસ્થિતિથી વાકેફ છીએ. આ પરિસ્થિતિમાં એટલે કે સમગ્ર મુસ્લિમ સમાજ દેશના વર્તમાન ભારતીય સમાજની રાષ્ટ્રીય સ્તરની સમસ્યાઓથી અંતર્ગત થઈએ અને આ અંગે સમગ્ર સમાજમાં જાગૃતતા કેળવાય તેવા શુભ આશય સાથે સૌ મુસ્લિમ અગણીઓ માટે એક વિશાળ સંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મુસ્લિમ સમાજના લોકો ખૂબ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. મુસ્લિમ સમાજના અગ્રણી જનાબ સૈયદ અલાતુલ્લાહ હુરીની સાહેબ, મૌલાના આદુલ કુસુમ નવની સાહેબ, મૌલાના ગુલામ સૈયદ અશરીફ સાહેબ એન્ડ માસાઈ બોર્ડ ગુજરાતના આ કાર્યક્રમનું આયોજન સાબરકાંઠા જિલ્લા મુસ્લિમ સંકલન સમિતિ દ્વારા કરવામાં આવેલ હતું. સૈયદ સોએબ, ZS TV, હિંમતનગર. સાબરકાંઠા જિલ્લા મુસ્લિમ સંકલન સમિતિ દ્વારા આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. ખાસ કરીને આજે જે ભારતની પરિસ્થિતિ છે અને તેમાં મુસલમાનોની શું જવાબદારી હોઈ શકે એ બાબતે પ્રબુદ્ધ અને મૌલાનાઓએ અહીંયા આવીને પોતાની વાત રજૂ કરી. ખાસ કરીને ભારતની આ પરિસ્થિતિમાં મુસલમાનોની જવાબદારી શું છે, મુસલમાનોએ શું કરવું જોઈએ, આ દેશની પરિસ્થિતિને બદલવા માટે શું આયોજન થઈ શકે એ બાબતે અહીંયા વિચારો મૂકવામાં આવ્યા અને મુસ્લિમ સમાજને માર્ગદર્શન આપવામાં આવ્યું. ખાસ કરીને જયપુરથી પધારેલ ડૉક્ટર ઇન્જિનિયર મોહમ્મદ સલીમ સાહેબ, મૌલાના અબ્દુલ કુદ્દુસ સાહેબ અને બીજા આલિમોએ પોતાના વિચારો પ્રદર્શિત કર્યા. ખાસ કરીને એ સમજાવવામાં આવ્યું કે આ દેશને આગળ વધારવા માટે, આ દેશની પ્રગતિ માટે આપણે શું કરવાની જરૂર છે અને મુસલમાનોએ ખાસ કરીને આ દેશમાં ન તો ગભરાવવાની જરૂર છે, ન ખોફ ખાવાની જરૂર છે, ન નિરાશ થવાની જરૂર છે, પણ દેશની પ્રગતિમાં સતત સાથ આપવાની જરૂર છે. તેની સાથે એ પણ કહ્યું કે જે ફાસીવાદી તત્વો આ દેશને તોડવાનું કામ કરી રહ્યા છે આપણે એમની પણ મદદ કરવી જોઈએ અને એમને આપણે પ્રભુથી અલ્લાહથી પ્રાર્થના કરવી જોઈએ કે એમને સદબુદ્ધિ મળે અને તેઓ સારા રસ્તે આવે અને આ દેશને આપણે બધા ભેગા થઈને પ્રગતિના તરફ આગળ વધી લઈ જઈ શકીએ. આવો એક મેસેજ આજના દિવસમાં આપવામાં આવેલો. આવનારું નવું વર્ષ સૌને સુખદાય અને સુખાકારી વાળું નીવડે એવી યશ લેસર પરિવાર તરફથી હાર્દિક શુભેચ્છાઓ. અમે છેલ્લા 22 વર્ષથી જે કામ કરી રહ્યા છે એને એવોર્ડ મોમેન્ટો શીલ્ડ આઈડી કાર્ડ બનાવવાનું, એ તમામ કામ માટે જે લોકો અમને સપોર્ટ કરી રહ્યા છે, જેમ કે સંસ્થાઓ, સ્કૂલ, કોલેજ, સ્નેહી, સગા સંબંધીઓ અને સમાજ પરિવાર, આ તમામ લોકોનો આખા વર્ષ દરમિયાન જે સહયોગ મળ્યો અને છેલ્લા 22 વર્ષથી સહયોગ મળી રહ્યો છે તે તમામ માટે હું આભાર વ્યક્ત કરું છું અને આવનારું નવું વર્ષ તમામ માટે સુખદાયી, સફળ અને આરોગ્યની દ્રષ્ટિએ સુખાકારીવાળું નીવડે એવી શુભેચ્છાઓ પાઠવું.
છપ્પા વર્ષની સાબરકાંઠાની અરવલ્લીના બધા જે કાર્યકર્તાઓ, આમ જનતા બધા જે લોકો સાબરકાંઠાની અરવલ્લીના છે એમની ખૂબ મારા તરફથી શુભકામના પાઠવું છું. ભગવાન એમને સર્વનું આરોગ્ય, સમૃદ્ધિ, સરસ રહે અને દેશના કામમાં બધા લોકો લાગે. હંમેશા દેશ એ જ અમારો સર્વોપરી, દેશ માટે બધા જ લાગીએ અને આ દેશને આદરણીય નરેન્દ્રભાઈ સર્વોપરી લઈ જવા રહ્યા છે, એમાં બધા જ આપણે જોડી રહી અને એકમેક થઈ વિકાસનું કામ કરીએ. હંમેશા સાબરકાંઠાની અરવલ્લીનો વિકાસ થાય એ જ આપણો ધ્યેય, આપણે બધા એમાં જોડીએ એવી નવા વર્ષની ખૂબ ખૂબ શુભકામના પાઠવું.